હવે તમારી દ્રષ્ટિએ ઓલ ઓવર રિવ્યૂ આપવો હોય તો કેવું આપી આપો લક્ષ્મી ડાઇનિંગ હોલ? એકદમ સ્વાદિષ્ટ હોય છે. એનું બેસ્ટમાં બેસ્ટ ઢોકળીનું શાક આવે છે દર રવિવારે. હા, દર રવિવારે સ્પેશિયલ હોય છે બરાબર. ઢોકળીનું શાક હોય સ્પેશિયલ દર રવિવારે, અને શાક ને રોટલી ને બધું એકદમ સ્વાદિષ્ટ. દાળ ભાત મસ્ત લાગે. બટેટાનું. હા બરાબર, બટેકાનું રસાવાળો બટેકાનું બરાબર. સેવ ટમેટા. સેવ ટમેટાનું સરસ. આ ઢોકળી. આ ઢોકળીનું બરાબર. અને આ ઊંધિયું. સરસ. એટલે કે અત્યારે 4 શાક હોય છે બરાબર. સાંજે 4. સાંજે 4 શાક. સલાડમાં જણાવો ને. સલાડમાં હા, ડુંગળી ચટણી. હા, ગોળ. હા, પછી કોબી, મરચાની, ટમેટા અને લીંબુ. ઓકે સરસ. અને આ પાપડ છે બરાબર. અને આ રોટી. રોટી મૂકી. હા, સાઈડમાં 2-3. ઓકે હોય છે, પણ સાથે સાથે રોટલો પણ હોય છે બરાબર. એટલે કે બાજરાનો રોટલો બરાબર. ખાવે તો રોટલી અથવા રોટલા ખાવે તો રોટલા. સરસ સરસ, વેરી ગુડ. આ સરસ મજાનો બાજરીનો રોટલો છે બરાબર, અને રોટલી તમે ખાઈ શકો છો. અને આ ભાત. આ ભાત બરાબર, અને આ દાળ. શાક આ સાસ છે બરાબર, એનું કહી દઉં. અને આ રોટી છે બરાબર. રોટી. આ રોટી છે. ઓકે મારો ઊંધિયું. ઢોકળી. બટેટા. સેવ ટમેટા. નહીં થોડું પીવું. નહીં. તમારે હોય તો હાલ છે. હાલો ગરમ ગરમ. હવે તમે આ લક્ષ્મી ડાઇનિંગ હોલની અંદર કેટલા સમયથી આવો છો? 4 વર્ષ જેવું થયું. ઓકે. અને અહીંનું શાકભાજી, રોટલી અને દાળ ભાત ને એનો સ્વાદ કેવો હોય છે તમે જણાવજો. જમવા લાયક જેવો એમ. ઓકે. અને કિંમત શું હોય છે ડીશની કિંમત? 90 રૂપિયા. અને 90 રૂપિયામાં અનલિમિટેડ કે ફિક્સ? અનલિમિટેડ. જેટલું ખાવું એટલું આપણે ખાઈ શકીએ. ખાઈ શકો તમે. સરસ સરસ. અને ઘર જેવું સારું સ્વાદિષ્ટ. ઘર જેવું. અમે 4 વર્ષથી અહીંયા જમી. બીજી ક્યાંય જમતા નથી. બહુ ઝાઝા સમયથી એમ ને. સરસ સરસ. આપનું નામ જણાવો. અશ્વિનભાઈ રબારી. ઓકે, અશ્વિનભાઈ રબારી. તમારું ગામ ક્યાં? અહીંયા ધારી કે ધારગણી? ધારંગણી. સરસ સરસ. હવે તમે આ લક્ષ્મી ડાઇનિંગ હોલની અંદર કેટલા સમયથી આવો છો? ઓકે. તમારું નામ જણાવશો? ધર્મેશ. ઓકે ઓકે. કેટલા સમયથી આવો છો અંદાજિત? કેટલા વર્ષથી તમે આવી રહ્યા છો? ઓકે. અને કે અહીંનો બપોરનો લંચ હોય કે સાંજનું ડિનર હોય, એનો સ્વાદ કેવો હોય છે ઓલરેડી? એટલે કે રોટલી, શાક અને દાળ ભાત ને બધું ફ્રેશ હોય, અને સ્વાદ કેવો હોય છે? અને ઘર જેવું જ તમને અહેસાસ થાય, ઘર જેવું જ આપણને લાગે છે બરાબર. અને સ્વાદ ખૂબ સરસ હોય છે. ઓકે મિત્રો, આપ જોઈ શકો છો અહીંયા બપોરનો સમય છે બરાબર, એટલે કે લંચનો લઈનો સ્વાદ માણી રહ્યા છે. એમાં અત્યારે બપોરનું ભોજન શું મળે અને સાંજનું શું મળશે? અત્યારે 4 શાક, દાળ ભાત, છાશ, પાપડ, રોટલી, રોટલા. સાંજે કઢી, ખીચડી, રોટલી, રોટલા, 4 જાતના શાક, દાળ ભાત, છાશ, પાપડ. અને સવારમાં કેટલા વાગ્યાથી આ ડાઇનિંગ હોલ, લક્ષ્મી ડાઇનિંગ હોલ ખુલે છે તમારું? 10:30 થી 3:30. હા, બપોરનું બરાબર. અને સાંજ માટે? સાંજ માટે 6:30 થી 11. ઓકે ઓકે. સલાડમાં સલાડમાં કઈ કઈ વસ્તુ આવશે? લસણની ચટણી, હા, લીંબુ, ગોળ, હા, ડુંગળી, હા. સંભારો, સરસ. કોબીનો, ગાજરનો. એટલામાં ગુજરાતી થાળી બપોરે હોય છે, અને સાંજે ગુજરાતી થાળી હોય, અને દેશી પ્યોર બરાબર.
અને આપણે ગુજરાતી ડીશ છે બપોરના લંચ એની પ્રાઇસ શું છે તમે? 90 રૂપિયા. ઓકે. અને સાંજ માટે? 90. સાંજ માટે 90 રૂપિયા. બરાબર. મિત્રોને જણાવો, કોઈ મિત્રોએ ડાઇનિંગ હોલની અંદર, લક્ષ્મી ડાઇનિંગ હોલની અંદર ગુજરાતી થાળીનો સ્વાદ માણવા માટે આવવું હોય એટલે કે હોટલ ડાઇનિંગ હોલ કઈ જગ્યા પર આવેલ છે? બરાબર. હોલનું તમે છે ને લોકેશન, એક્ઝેક્ટ લોકેશન આપો. લક્ષ્મી ડાઇનિંગ હોલ, અમરેલી રોડ, ધારી. હા, અમરેલી ધારી રોડ. બરાબર. અમરેલી રોડ, હા હા. પટેલવાડી ગેટની સામે. ઓકે. પટેલવાડી ગેટની એક્ઝેક્ટ સામે તમારી લક્ષ્મી ડાઇનિંગ હોલ આવેલો છે. બરાબર. લક્ષ્મી ડાઇનિંગ હોલ છે એની એક વિશેષતા વિશે તમે જણાવો. શુદ્ધ સાત્વિક ને એકવાર આવે બીજો વખત અહીંયા આવવું પડે. ઓકે. એકવાર મુલાકાત બીજો વખત. એટલે કે તમે બધી વસ્તુ શુદ્ધ સાત્વિક અને શુદ્ધ સાત્વિક જ વસ્તુનો તમે ઉપયોગ કરી અને ગ્રાહકોને સરસ મજાનું ભોજન પીરસો છો. બરાબર. આપનું નામ જણાવો ને. જયંત કુમાર જોશી. તમે સેટ કેટલા સમયથી આ લક્ષ્મી ડાઇનિંગ હોલ ચલાવી રહ્યા છો? 40 વર્ષ થયા. એક ધારા 40 વર્ષ. બરાબર. આપણા લક્ષ્મી ડાઇનિંગ હોલનો નંબર તમારો જણાવો ને. 95 377 18 4 44. અને તમે પાર્સલ સુવિધા પણ આપો છો લક્ષ્મી ડાઇનિંગ હોલની અંદર? હા, 2 ટાઈમ પાર્સલની પણ સુવિધા આપો છો. બરાબર. એમાં એક્સ્ટ્રા ચાર્જ છે કે કોઈ એવું? નહીં 90 રૂપિયા. ઓકે. 90 રૂપિયા પાર્સલ. ઓકે.